मात की जय, जोगणिया मात की जय। कको हमें बड़ो वागणू करता करता बड़ा ये हमें नानो बार पड़वा मड्यू से अरे हमें पर हमायो मरु हमें यानु जगत में नाम ले करू मारी जठी ने कोई ओळखतू जठी प्रकार परसालवा बड़ी है पुसाना पाड़ा जठी हो लो संगरी देशु सारे भाई काकू हमें बड़ो जातना कहेवाय जातना बड़ो अँ प्रगट परसा मारी जोगम आया सठी अवता लीधो ए सठी प्रगट परसा मारी हाँ काकू ने हमीर ना अँ केवी बात मारे दरबारू भरजो सठी केवी बात मोड़े हमें तमे पुसाणे दजो सठी तुम्हारी भैंसो सारू घड़ो जुग थो सठी ने विचार करो के मारो हमी जो चेटलाम से जो से मारे परखू लेવું પડશે જેથી રમત્યા સડે જો ભાઈ તે દાડે અમે જે બોલ્યા કે સઠી તું તો ભલે રહી પણ મારે કરિયા શીખવા જવું છે તે કરિયાવટનો બે ડેરો લાવું મારું કેવું કામ કરશે તે તું સઠી ઘેર રહે ને તો મારે કોમરું મલકની વડાગરી માતા લઈને એટલે મારું પૂછાણું પડશે હે ભાઈ હે કરું ભુઆ ગોડાજી રાહુલજી જેવી વાત મોડી એ ભયો હું સઠી હા તો તારી ભેંસો સારું છું મારે હેંગળા સાસર મેળો છે જોજી હંમેશા જતો નહીં હો અરે મારી તુદામાં તો કોમરું મલકની માતાયું લાવીશ હવે સાધના કરવા જાય હા ચંડાળ નામનો દૈત એને ભીટકા એટલે હમી નકાહ કાઢવા દે નહીં ભાઈ લાલભાઈ ફૂલભાઈ જાતને ઝોપડી લાયો माझ्याથી ચોપરગઢ પરસાલે ખેતરમાં ઊભી થઈ કકો અમીર કરિયાવટ શીખવા જો છે
તમે સઢીએ તારું શું કામ નહીં કર્યું? તમારા કચરા સુધી મેં સઢી વાળ્યું તોય મારા માટે કામીરને વિશ્વારા છો નહીં. તે હવે એની લાલો ફૂલો વધે છે. હું સઢી વધુ તું જોઈ લો મારો ધપાડો. હા ભાઈ પગુ જેવું બોલે અમે ચોથો છો. તમે શું લાયા છો? કે કશું લાયો નહીં? કે સાચું બોલો. મને માર સઠી કહી છે તે તમારા ગજવા ફેરવા દો. ગજવા ફેદર લે બે લેબુ નીકળ્યા. લાલબાઈ ને ફૂલબાઈનો કરિયામતનો એ વડાગરી કાળામઠ કર્યાથી પણ સઠી આગળ કશું કોઈનું હેડે નહીં. થોડું બોલતા રહો, મને આ તો હારી ઉતરે છે. દાડે સઠી કહે છે હમીર પાટા મારી બુન હેગલા નો મેળો છે. તે દેશાવર મેળો છે. સભાઈઓને વાયક છે. એ મારે પાટણ હેગલા સાથે મેળે જવું છે. બોલો સઠી મેળાવા હમે લાલભાઈ ફૂલભાઈ બે લેબો લઈ હેડે. તે સઠી તારે મેળે જવો તો જજે બાપા. અને તું એક દાડો નહીં હોય તો મારો તો લાલભાઈ ફૂલભાઈ કોમરું દેહની વડાગરી માતા છે તે મારા હમીનો વાળ વાગો તો હા નહીં. ઠીક બટા દેહ જજે પદેહ જજો ઢાકા બંગાળામાં ના જતો. તે જોજે ઢાઢ પાર કરવા ના જતો. બોંગલો હીરી બહુ વડાગરો છે. તે એ જહો તો તને રગતિયો મેલશે. અને હમીર જો વળીને જો કદાચ પાછો આબા જતો મારું નામ સઠીની પણ જવા દેજે હો બેટા. તું જતો નહીં. અરે અરે શેઠી તૂટા જાવ મારતો લાલભાઈ ફૂલભાઈ બે ડેરો કામરું મલકની વટાકડો એ મને શું કરશે પોમલો લાસુડી. રત્ની ડાકલી હમે જો પોમલો હીરીના દેહમાં ઉતરે. રતની ચાલુ કરે પેલી હીરીને ખબર પડી. જા પોમલા આપણા દેહમાં કોઈક ભૂવો આવ્યો છે. તે પૂછાણો પાડવો જ પાડજો પણ ચોથો ભાગ મને ઘેર બેઠે આલવા આવજે. નકર જો તને જીવતો થોડું તો મારું નામ પોમલો નહીં. હા ભાઈ આવા ડેરે કામ કર્યા છે. સઠી ન હોય તો જગતમાં અમારું નામ ના નાખો. પોમલો એવું બોલ્યા ભાઈ તમે ચોના છો. તમે અમારા મહેમાન છો. સારી રીતે મહેમાન ગતિ કરો. આ ગુસાનું કલું પાડો તો પેલા મારે હીરીનો
ચોથો ભાગ કાઢવો પડશે અમે તો બહુ બળવાન હતા જથીના પ્રતાપે બળે પડ્યો હતો પણ સતી પાટણ મેળા જઈતી અમીને ખબર નથી કે જેવો વખત આવશે એ કનુ ભુવા બાપુ ગોડાજી એ તારે એને દુનિયા ફુનિયા હતી જાણે છે એમ કે મારા લાલભાઈ ફૂલભાઈ વડાગરી દેવ છે એટલે સતીની કોઈ જરૂર પડશે નહીં પણ બરોબર અને ઘણી ચીજો મળી ગયેલા તમારો મહેમાન છો બોલો બોલે કે જવા દે ભાઈ તું મહેમાન છે જવા દે તારે કે હું હમી ગયો છું તને ભાગ નહીં પણ બુડા આટલી કોડી ના હાલ તું મને ઓળખે હું સંધનો સઠીનો છોકરો અમીર કે સઠી મેલી ના આવ્યો છે તું જવા દે નકતું કે હું ફોડું પાડી કે કરતા રમત ચાલુ કે પેલો દાવ હમી ગયા તારો અને પછી મારો જો કદાચ એમાંથી જીવતો જવા દીધો તો મારું નામ પોમલો પાર કરો નહીં હે ભાઈ કનુ ભુવા ગોડાજી પેલો હમીર મકોડા બનાયા પોમલે કાચા ડા છોડ્યા એ મકોડા ને વેણી ખાઈ જા હા અમીરને વિચારમાં પડ્યો કે હજી કોઈ કાઢવા દેતો નહીં